લઈને જોવું કે કેવી રીતે ઇલેક્ટ્રોનનું ડોનેશન થતું હશે અને ઇલેક્ટ્રોનનું વિથડ્રોઅલ થતું હશે બરાબર. તો સૌથી પહેલા આપણે કેનાથી આપણે સમજશું બરાબર તો કે હાઇપર કોન્જુગેશન થી સમજશું પહેલા હાઇપર કોન્જુગેશન પહેલા આપણે હાઇપર કોન્જુગેશન લઈ લઈએ બરાબર પછી ઇન્ડક્ટિવ ઇફેક્ટની વાત કરશું અને પછી લાસ્ટમાં રેઝોનન્સ. તો હાઇપર કોન્જુગેશન ની આપણે વાત કરીએ તો હવે આપણને ખબર પહેલા પડે છે કે હાઇપર કોન્જુગેશન કહેવાય કે નહીં બરાબર એ કેમાં થતું હોય તો જે આલ્ફા હાઇડ્રોજન હશે ને એમાં થતું હશે. જે કાર્બન આલ્ફા હાઇડ્રોજન ધરાવતો હશે ને એમાં હાઇપર કોન્જુગેશન થશે. એનું એક એક્ઝામ્પલ છે CH3 એ એનું એક્ઝામ્પલ છે હાઇપર કોન્જુગેશન. આ આપણે શેમાં વાત કરી છે ઇલેક્ટ્રોન ડોનેશનમાં વાત કરી છે બરાબર. પછી વાત કરશું ઇલેક્ટ્રોન વિથડ્રોઅલમાં બરાબર. પછી વાત કરશું ઇલેક્ટ્રોન વિથડ્રોઅલમાં પહેલા કરી લઈએ ડોનેશનની વાત. તો એમાં છે ફંક્શનલ ગ્રુપ CH3. તો કોન્જુગેશન કેમાં થશે ફોર એક્ઝામ્પલ આ છે C ડબલ બોન્ડ C બરાબર C ડબલ બોન્ડ C અહીંયા એક કાર્બન એની પાસે મિનિમમ કેટલા એક હાઇડ્રોજન તો હોવો જ જોઈએ. આની બેલેન્સની પૂરી કરવા માટે આપણે 3 હાઇડ્રોજન રાખ્યું બરાબર. હવે જે કાર્બન કાર્બન ડબલ બોન્ડ હશે ને એના પછીનો કાર્બન કેવો કહેવાશે આલ્ફા. આલ્ફા કાર્બન કહેવાશે બરાબર. ડબલ બોન્ડ પછીનો એક કાર્બન આલ્ફા. હવે આલ્ફા ઉપર એક હાઇડ્રોજન છે એને કેવું કહેવાનું આલ્ફા હાઇડ્રોજન. તો જે આવું ટાઈપ હોય ને આવા ટાઈપમાં એમાં શું થતું હશે હાઇપર કોન્જુગેશન એમાં શું થતું હશે બરાબર. એટલે શું મિનિમમ જરૂરી હોય એક હાઇડ્રોજનની જરૂર પડે હાઇપર કોન્જુગેશન થવા માટે. તમને ગ્રુપમાં આપેલું છે કોઈ પણ આલ્કાઇલ ગ્રુપ બરાબર. આલ્કાઇલ ગ્રુપમાં મેં શું લીધું CH3 લીધું. હવે એ કેવી રીતે થતું હોય આપણે જોઈએ. બેન્ઝીનની એક રિંગ છે બરાબર. એક બેન્ઝીનની રિંગ લીધી. હવે એક્ઝામ્પલ તમને બુકમાં કયું આપેલું છે આલ્કાઇલ ગ્રુપ કોઈ પણ આલ્કાઇલ લેવાનું તો આપણે CH3 લઈ લઈએ CH3 બરાબર. શું હતી કન્ડિશન જે કાર્બન કાર્બન ડબલ બોન્ડ હોય એના પછીનો એક કાર્બન હોય એની પાસે મિનિમમ એક હાઇડ્રોજન હોવો જોઈએ એને કહેવાનું આલ્ફા કાર્બન ઉપરનો આલ્ફા હાઇડ્રોજન બરાબર. તો અહીંયા એવી રીતે જ થયું અહીંયા કાર્બન છે આવી રીતે કાર્બન કાર્બન ડબલ બોન્ડ એના પછીનો એક કાર્બન બરાબર. એના પછીનો અહીંયા એક કાર્બન છે આ બે કાર્બન ડબલ બોન્ડ વાળો એના પછીનો એક કાર્બન એટલે આ એક કાર્બન છે એના
વિથડ્રોવલ નો મીનિંગ શું થાય તો કે જે ફંક્શનલ ગ્રુપ હશે ને એ શું કરશે રિંગના ઇલેક્ટ્રોનને ખેંચશે બરાબર આમાં શું થતું હતું રિંગને ઇલેક્ટ્રોન આપતા હતા જો બરાબર આ શું કરશે ખેંચી લેશે પોતાની તરફ એટલે શું થશે અહીંયા આ મોડ છે ને ઈ અહીંયા આવી જશે અને જે આ ક્લોરીન છે ને એ રિમૂવ થઈ જશે એટલે શું બન્યું Cl કાર્બનની તો એનર્જી પૂરી થઈ ગઈ આ બે જે બોન્ડ હતા એમને હવે આ બોન્ડ ક્યાં આવ્યો અહીંયા આવ્યો બરાબર તો અહીંયા શું થયું ઇલેક્ટ્રોનની કમી થઈ ગઈ તો અહીંયા શું આવશે પ્લસ ચાર્જ આવશે બરાબર જો એક્ઝેક્ટ આના કરતા ઓપોઝિટ આ જે ફંક્શનલ ગ્રુપ હતું ડોનેશનમાં એ ડોનેશન કરતું હતું બરાબર આમાં શું હતું પોતાની તરફ ખેંચશે અને રિંગ પાસે ઇલેક્ટ્રોનની કમી કરી નાખશે થઈ ગયું ડોનેશન અને વિથડ્રોઅલ બાય હાઇપર કોન્જુગેશન બરાબર હવે આપણે સેકન્ડ એક્ઝામ્પલ એમ લઈએ એક હાઇપર કોન્જુગેશન આપણે જોઈ લીધું ડોનેશન અને વિથડ્રોઅલ બંનેમાં હવે આપણે જોશું બાય રેઝોનન્સ હવે જોશું રેઝોનન્સ થી જોવાનું છે બરાબર હવે એનું એક્ઝામ્પલ લઉં OCH3 બે લોન પેર છે બરાબર જે બોન્ડમાં ભાગ લેતી નથી આપણે કેની વાત કરીએ યાર ડોનેશન બાય રેઝોનન્સ બરાબર એટલે કે છે આ ગ્રુપ હશે ને એ શું કરતું હશે ડોનેટ કરતું હશે બરાબર કેવી રીતે એ જોઈએ જે આ જે લોન પેર છે ને એ ક્યાં આવશે અહીંયા આવશે એટલે એક મોડ બનાવી નાખશે આ બે ઇલેક્ટ્રોન અહીંયા એક બોન્ડ બનાવે OCH3 એટલે અહીંયા એક જ લોન પેર વધી એક લોન પેર તો અહીંયા બોન્ડ બનાવી નાખ્યો હવે અહીંયા બોન્ડ બનાવ્યો આ તો હવે તો આયા એને બોન્ડ ઓલરેડી બનાવી નાખ્યો તો કાર્બનની વેલેન્સી કેટલી થઈ જાય 2 3 4 ને 5 તો કાર્બનની વેલેન્સી 4 હોવી જોઈએ 5 મોલ તો જે આ બોન્ડના ઇલેક્ટ્રોન અહીંયા આવી જશે અને અહીંયા માઈનસ ચાર્જ થશે શું થયું રેઝોનન્સ થયું અને એનાથી શું થયું જે આ હતું ને એને રિંગને ઇલેક્ટ્રોન આપ્યા એટલે કે ડોનેશન થયું બરાબર રેઝોનન્સ હવે આપણે વિથડ્રોઅલમાં જોઈએ બેન્ઝીન છે એના ઉપર શું છે C ડબલ બોન્ડ O H બરાબર આવી રીતે છે આના કરતા શું હશે ઉલટું જશે એટલે કે પોતાની તરફ ખેંચશે ઇલેક્ટ્રોનને એટલે શું કરશે જે રિંગના ઇલેક્ટ્રોન હશે ને એ અહીંયા બોન્ડ બનાવી નાખશે હવે જો આ બોન્ડ છે એના ઇલેક્ટ્રોન અહીંયા બોન્ડ બનાવશે અને અહીંયા શું થશે ડબલ બોન્ડ થઈ જશે બરાબર હવે અહીંયા ડબલ બોન્ડ છે એના ઇલેક્ટ્રોન એક બોન્ડ અને ઇલેક્ટ્રોન અહીંયા થશે એટલે શું થશે આવી રીતે થઈ જશે અને આના પર માઈનસ ચાર્જ આવશે બરાબર આ બોન્ડના ઇલેક્ટ્રોન અહીંયા જઈને એને એક બોન્ડ બનાવ્યો તો અહીંયા ઇલેક્ટ્રોનની કમી થઈ જશે એટલે કે આવશે પ્લસ ચાર્જ આવશે એટલે આને શું કર્યું જે ફંક્શનલ ગ્રુપ હતું ને એને રિંગ પાસેથી ઇલેક્ટ્રોન લઈ લીધા આમાં શું હતું રિંગ
વિથડ્રોવલમાં હશે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા પ્લસ આનું એક્ઝામ્પલ લઉં તો આ કાર્બન છે, આ કાર્બન છે, આ કાર્બન છે, બરાબર. ડોનેશન આ x માઈનસ છે. આ વિથડ્રોવલમાં છે. કાર્બન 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 અહીંયા y પ્લસ ચાર્જ વાળું. તો માઈનસ ચાર્જ શું દર્શાવે? એની પાસે ઇલેક્ટ્રોન હશે, બરાબર. ઇલેક્ટ્રોન હશે એટલે ઇલેક્ટ્રોનની નેગેટિવિટી આપણે કાર્બન કરતા આની વધારે હશે, બરાબર. તો કાર્બનની આના કરતા વધારે હોય ઇલેક્ટ્રો નેગેટિવિટી, બરાબર. તો એરો કેની તરફ જાય? જે આ ઇલેક્ટ્રોન હશે બોન્ડના ઈ કેની તરફ ખેંચશે? x ની તરફ ખેંચશે, બરાબર. આમાં ઉલટું થશે. આમાં કાર્બનની ઇલેક્ટ્રો નેગેટિવિટી y કરતા શું હશે? વધારે હશે. એટલે y ના ઇલેક્ટ્રોન પોતાની તરફ ખેંચશે. જે વધારે ઇલેક્ટ્રો નેગેટિવિટી હોય ને, ઇલેક્ટ્રો નેગેટિવિટી જેની વધારે હોય ને એ પોતાની તરફ ઇલેક્ટ્રોન ખેંચશે, બરાબર. પ્રોસ્ટેન લોરી નિયમ અનુસાર શું કીધું હતું? હાઇડ્રોજન પ્લસ હતો, હાઇડ્રોજન માઈનસ હતો. હંમેશા બોન્ડના ઇલેક્ટ્રોનને લઈને વહી જાય. આ હંમેશા ડોનેટ કરે, બરાબર. એટલે આનાથી આના તરફ, આ કાર્બનથી આ કાર્બન તરફ, બરાબર. તો આ શું થશે? પાર્શિયલ પોઝિટિવ. આ એના કરતા ઓછો, આ એના કરતા ઓછો, બરાબર. જેમ ડિસ્ટન્સ વધશે એમ શું થશે? ઓછા ઓછા ઇલેક્ટ્રોન એક તરફ આવતા જશે, બરાબર. આ એક્ઝામ્પલ પ્લસ આ ઇફેક્ટ અને માઈનસ આ ઇફેક્ટનું બુકમાં એક્ઝામ્પલ આપ્યું કે આપણે જોઈએ. તો પ્લસ આ ઇફેક્ટ એટલે કે ડોનેશનમાં કયું એક્ઝામ્પલ આપ્યું એને? CH3 એટલે કે કોઈ પણ આલ્કાઇલ ગ્રુપનું એક્ઝામ્પલ છે. તો હું એક બેન્ઝીન લઈ લઉં, એના ઉપર CH3 ગ્રુપ, બરાબર. હવે ડોનેશન થાય છે એટલે કે આનાથી આના તરફ ડોનેશન થાય છે. એટલે જો જે સિસ્ટમ હતી ને, આ ગ્રુપ છે, બરાબર. આ એક ગ્રુપ છે અને આ એક સિસ્ટમ છે. તો ગ્રુપ થી સિસ્ટમ સુધી શું થાય થતું હોવું જોઈએ? ઇલેક્ટ્રોન ખેંચાતા હોવા જોઈએ, બરાબર. તો આ શું છે? આનાથી આના તરફ આવતા હોવા જોઈએ. એટલે શું થતું હોવું જોઈએ? અહીંયા કેવી ઇફેક્ટ આવતી હોવી જોઈએ? પ્લસ વાળી ઇફેક્ટ આવતી હોવી જોઈએ. પ્લસ વાળી ઇફેક્ટ કેમ? તો આ એક ગ્રુપ છે, આ એક ગ્રુપ છે, આ આખી સિસ્ટમ છે. તો આ એક સિસ્ટમ છે, આ એક ગ્રુપ છે. તો ગ્રુપ થી સિસ્ટમ તરફ આવતા હોય, બરાબર. ગ્રુપ થી સિસ્ટમ તરફ જ્યારે આવતું હોય ને ત્યારે એને કેવી કહેવાય? પ્લસ આઈ ઇફેક્ટ, બરાબર. પ્લસ આઈ ઇફેક્ટ કહેવાય. એટલે આ થશે પ્લસ આઈ ઇફેક્ટ. પ્લસ આઈ ઇફેક્ટ થતી હોય એટલે આ જે ફંક્શનલ ગ્રુપ છે એ રિંગને ઇલેક્ટ્રોન ડોનેટ કરતા હોય, બરાબર. ડોનેટ કરી નાખે એટલે આને પ્લસ આઈ ઇફેક્ટ કહેવાની. અને આપણે હવે જોઈએ વિથડ્રોવલમાં. વિથડ્રોવલ